તને ખમા મદરી રાતના એ બોલ્યા મોરલામાં એ મને નીંદ લડી ના આવે માં મને નીંદ લડી ના આવે મારી તું મારા રામજી બાનો ઇતિહાસ નાનકડો ઇતિહાસ છે શાંતિથી આવડો દેવી એક દીકરા હતો આજ માતાજી તેને કેવી વેદના કરે હા મારા બાપા રામજી દેવી જ્યારે દેવી હામો શરત માંડવી ને એને જીભાન મારી હું ઓખી વાત છે બસ માં દુઃખ નું માર હા એક દીકરા હાતુર જેવા જેવા વાખા ભગે મળે ગામના મેળા મારી સેટ થતા નથી હા વાંજ્યા મેળા મારી સેટ નથી થતા મારો વાંજિયો મેળો મને સેટ થાય નહીં મારી દેવી
મારા રામજી બાની વાજ્યા મેળા છે થાય જગત માલપા મારા રામજી બાપાનો બોલ છે હો મારા વાજ્યા મેળા મારા થી સહન થાય નહીં મારી દીદી રામજી બાપાના ત્રણ દીકરા રામજી બાપાના ત્રણ દીકરા રમેશભાઈ લખમણભાઈ અને પ્રકાશભાઈ મારી જ્ઞાનનો બોપો છે મારા પ્રકાશજીનો બોપો છે પણ દેવી હા મારા રામજી બાપાએ લાખ માંડ્યો જોજે માડી અને મારા ઘરે મારા દીકરાના ઘરે સંતાન નથી હો દીકરાનો પાણો નથી મારી દેવી પણ વાત માન કીધું છે આજ મારી ઘેર બોલી દે મારા રામજીડા 9-13 દિવસ તને દીકરો દઉં તારા દીકરાના ઘરે પણ મારી ઘેર ના બોલ ના તોલ ખાવા પડે મારી ઘેર ને બોલ ના તોલ ખાવા પડે પણ કારીગર સમાજ છે કોઈ કોઈનો ભાઈ માને નહીં હા દેવીની ગતિ લેવામાં કોઈ તૈયાર નહીં દેવીની ગતિ લેવી રામજી બાપા ભાઈઓમાં વાત ભગાવી લખુભાઈ રામજી બાપાએ ભાઈઓમાં વાત ભગાવી મારા વંશીના ઘરે ફૂલાજીઓ મને દેવી દીકરો દીધો એને મને જાતા કરવી છે હા પણ ભાઈઓમાં રંગ નહીં હો ભાઈઓમાં રંગ મળે નહીં મારી દેવી ત્યાં જાવું આ ભાઈઓમાં રંગ મળે નહીં દેવી જમે નહીં મારા લખુભાઈ મારા રામજી બાપાનો બોલ રહી ગયો રે મારા રામજી બાપાનો બોલ રહી જા ભાઈઓમાં રંગ મળે નહીં ભાઈઓમાં દેવી જમે નહીં રામજી બાપાએ આજ રામજી બાપાએ એક વસ્તુ કીધી કને દીકરાને કીધું કે રમેશ લખમણ અને પ્રકાશ હા પર દીકરા મારી હયાતી હોય કે ના હોય મારા રામજીની હયાતી હોય કે ના હોય પણ મારી દેવીનો બોલ કરજો હા મારાથી બોલ નથી થયો મારા ભાઈ મારું કીધું કરે નહીં અને ભાઈ મારું કીધું ન કરે હું રામજી બતા દઉં તો જે મારી વસ્તી દુખી મારી કેમ થાય વસ્તી કેમ દુખી થાય ત્યારે દેવીનો બોલ પૂરો ના થાય ને તારે વસ્તી દુખી થાય દીકરા નામ શું મારો ઈશ્વરિયાનો જન્મ થયો મારો રામજી બાપા ને અહીંયા મારા નામ આવ્યો મારી દીકરી દીકરો હા બાપ અહીંયા મારા ઘબરાય નહીં મારી નાથ હાભરો મારી ગેલની વાતું મારા રામજી બાપાનો બોલ દેવી રે આ મારી આપણી માનું નામ શું માનું નામ જવીભાઈ અરે જવરબેન ને વાત કરે રામજી બાપા
પોતાની સ્ત્રીની વાત કરે, ઘરનું માણસની વાત કરે, કે ને કે હા ભરોસા મારા જાય પછી મારા દીકરાનું તો ખમા બંધ કરજી આવો. મારા જાય પછી તને મારા દીકરાનું ધ્યાન રાખવાનું હો. પણ મારી દેવીને બોલ પૂરું ના થયો, હું ક્યાં જઉં હો? મારું ભાઈ સમજે નહીં, મારું કુટુંબ સમજે નહીં, મારું કબીલો સમજે નહીં. મારા દેવીને બોલ અધૂરો રહી જા. મારા રમેશિયા, મારા લખમણિયા અને મારા પ્રકાશ મારી દેવીને બોલ પૂરો કરી દે. હાલ હાલ મારી દેવી હાલ. મારો રામજી બાપા સપને આયો. રામજી બાપા સપને આયો. મારા પ્રકાશિયા, મારા પ્રકાશ ભુવા હું શેર બની થી તારી ગેલ બેઠી. મારો રામજી બાપા સપને આયો. ભાઈઓને કે મારા દીકરો મારી દેવીનો બોલ પૂરો કરજો. આજ મારું કુટુંબ કબીલું મારું માન્યું નહીં અને મારા રામજીનું ધ્યાન થઈ ગયું છે, પણ મારી દેવીનો બોલ પૂરો કરજો. દેવી મોં ફેરાવી છે. દેવી ને મોં ફેરાવી છે તને ભાઈ માંથી. મારો બોલ પૂરો ના કરે મારી ગેલ નો. મારી ગેલ ખોડિયા મેલની નો બોલ પૂરો ના કર્યો. બાંકી દશા આવી. ટકનો ખાવાનું ઘરમાં નહીં હો. બધાનો પેટનો ગુજારો ના થાય. જ્યારે દેવીની વાત આવે ને બધાના પેટનો ગુજારો ના થાય હો બાપા. પણ માણસ નથી કે તો ઘરમાં ઝેર ખાવો પૈસો તરત ઊભી થાય. લખુભાઈ ઘરમાં ઝેર પૈસો ના હોય. અરે દેવી કે મને જમાડ, મને ગેસ ખોડી, મને મેલડીને જમાડો. પણ કેમ કરે બાપ? એક બીજા ત્રણ ભાઈ જેવા બાપ ભરી અને વજન માંડે હે મારા ભાઈઓ. આપણા બાપનો બોલ રહી ગયો ને આપણેથી બાપનો બોલ નથી થતો પૂરો. જ્યારે દેવીને જ્યારે દેવા દેવું હોય ને બાપ, ઘરમાં આનું ના મળે. દેવી કે મારા રમેશિયા અને મારા લખુડા અને મારા પ્રકાશ ગોપા, મારી દેવીનું નામ નું જુદું જુદું આગળ પગ પાડ અને નવલા નોરતા આવે મને દેવીને જમાડ. અને હવા ઊંચે મજુ દેવી જમાડ પાર કરું ને તું તો જેલ ખોડિયાની મેલડી ના કેવું. મને હવા રૂપિયા માં જ મળને મારા દીકરા, તારા બાપ રામજીડા નો બોલ પાડને મારા દીકરા. મને હવા રૂપિયા માં જ માર અને હવા રૂપિયા માં જો હવા કરોડ નો જગન બનાવું ને મારા લખુડા, હવા રૂપિયા માં જો હવા કરોડ નો જગન બનાવું ને અને હસતા રમતા જો તને માંડવામાં રાખું તો હું ઘેર ખોડિયાલ રાખું.
દેવી કાનો કાન આબરી જઈ દેવી કાનો કાન આબરી જઈ માતાજીના નિવેદ લાયા આ કઈ સાલની વાત છે કુટુંબ ના સમજ્યો કુટુંબ કબીલો ના સમજ્યો હા મારા રામજી બાપાનો બોલ કે માડી અને તાણ આજ ભાઈ છે અને તાણ ભાઈ મારા બાપનો બોલ પૂરો કરશું તો મારા ભાઈ ગયા વર્ષે માતાજીને જમાડી ઈ વર્ષે આપણાને મજા આવી આપણાને બોલાયેલા કલાકારો કુટુંબ પણ દેવી જમી મારા પ્રકાશિયા ની વાત મારી મારા પ્રકાશિયા ભૂપા એક તું જાણે કે હું જાણું અને મારી વસ્તી જાણે અને બીજી કોઈની ઓળખાણ નથી હો અને તમારા દુશ્મનો ને ધૂળ ધાડતા કરું ને અને તમારા માં તો વખા ફગાવાળા ધૂળ ધાડતા કર દઉં યાર ખોડિયાલ મેરડી છું માતાજી જમી માતાજી રમી મારા પ્રકાશિયાના કાંઠે કલમ દેવી આવી એના બોપા બન્યા એની જાત્રા જમાડી અને માતાજીના નિવેદ કર્યા માતાજીનો પાછો આવડો જગન કર્યો ત્રણ ભાઈને કીધું કે મારા દીકરા જો પૃથ્વીના ચાર છેડા ફરી આવો આભા મરણ ફરી આવો જે તમને કબીરાનો કાંઠો લાગવા દઉં અને તારા બાપ રામબીરાની દેવી જો બેઠી આવું તમારા મનમાં ના હોય કરી બધું તારા બાપ રામજીની દેવી હું ગેલ કે હું હાલ હાલ મારી હાલ ખોડિયાલ મેલડી દેવી જમીન ઉભી મારા પ્રકાશિયાના કાંડે કલમ રમનારી હાલ મારા કાંજી આજ મારા દાદા રામજીનો આટલો વ્યવહાર હતો રમેશભાઈ મને કીધું કે બાપ મારા બાપનો ઇતિહાસ છે તમને બે બોલ બોલો મને સારું લાગે માતાજીને ખૂબ આનંદ આવ્યો માતાજીને ખૂબ ડાયો જામ્યો અને ખૂબ માતાજી રમી પણ અહીંયામાં રાખો પ્રકાશ ગોપા ભોપોર માતાજીનો એક ભોપોરી ને સરદાર માતાજી ભોપેથી વાત કરે ભોપાના જરિયા વાત કરે દેવીના શોખના ભોપાના બનતા શોખની દેવીને પૂજાય દેવી પૂજવી હોય કદાચ આપણી વસ્તીમાં જો એક નબળો હોય ને એનામાં વેરા પડી જાય ને એના માટે જો ભોપો હાથ લઈ ને એનો હો વાળાના કોર વારે અમારી ઘેર પડ્યો ને હેલકી સેવા એના હયામાં રાખજો આ તમારો ચકલીનો મારો બે ત્રણ તરુડા છે ને અને બે તરુડામાં જો કોઈ હાથ નાખવા દે અને બે તરુડામાં જો આ ઘેર લઈ જો ઉછેરા કરવા દે ને તો તમારા કડે ભાડે તમારા બાપ રામજીના દીવી ના કહેવાય હો મારા રામજી બાપાની દેવી તને મનાવો મળ્યું સરા આજે આનો નજુ સંગન નો મદન ને હેમા
પણ સખી અમારા માંડવી ગામમાં એ જનકંચન વરસ્યા ને જગત આખું મન જાકારો દે તું એ જગત આખું મને જાકારો દે તું એ મારી ખોડ દેવી એ મને ખોડે દેવી બડા રાજ મારી પાવાની દેવી માથે બદલા કરી દીધી મારી પાવાની દેવી માથે મારા બાળા રાજાએ કુરસ્તી કરી નથી ઉતરતો